नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાતી નંબર 1 ન્યૂઝ ચેનલ ન્યૂઝ 18 ગુજરાતી। આપની સાથે ઉપરતા સમાચારમાં સૌપ્રથમ વાત કરીએ નબીરાવ સુધરી જજોની। रंगीला राजकोट में नबीराओ बेफाम बन्या। आज वधु एक नबीराए अकस्मात सरजो। शहर में यूनिवर्सिटी रोड पर पूरपाट झड़पे गाड़ी हंकारी और पारस हिराड़ी नामना एक्टिवा चालक ने अड़फेटे लीधो हतो। एक्टिवा चालक 20 फूट सुधी दूर फंगोड़ायो हतो। गंभीर रीते इजाग्रस्त थयेला एक्टिवा चालक ने हॉस्पिटल खसेड़वामां आव्यो हतो। आ समग्र घटना ने लई स्थानिकोमां पण रोष जोवा मळी रह्यो छे। तो अमदावादमां थयेली तथ्यवाड़ी घटना बाद पण नबीराओ बेफाम छे। कार चालक सौथी वधु स्पीडे गाड़ी चलावतो होवानी विगतो पण सामे आवी छे। त्यारे स्थानिकोए कार चालक कुंजी परसाणिया अने दक्ष मांकड़िया नामना व्यक्ति ने गांधीधाम पोलीस ने हवाले कर्या छे। त्यारे अहीं अनेक सवाल उठी रह्या छे के आ नबीराओ ने कोई नो डर शा माटे नथी, कारण के नबीराओ हाल अत्यारे बेफाम थया छे। तो बेफाम कार चलावानो कोणे हक आप्यो छे, आवा अनेक सवाल उठी रहा छे। तथ्यवाड़ी थई तेम छतां पण हजी नबीराओ बेफाम छे। आवा नबीराओ ने क्यारे पाठ भणावामां आवशे, आवा अनेक सवाल हाल अत्यारे आ घटना बाद उठी रहा छे के आ नबीराओ ने कोईनो डर शा माटे नथी। मैं अंदर काम करता था, मैं घर से अंदर जा रहा था, मैं उधर दूध पहुंचे आ रहा था, तो वहाँ पर भड़का हुआ, यहाँ पर क्या हुआ बल्कि दौड़ के आया, यहाँ पर आया तो वो आदमी यहाँ पर लौटा था, है ना, लौटा था। दो आदमी यहाँ पर उसको पकड़ा था, मैं भी आया, उसको सेवा मैंने भी किया, पकड़ा। उसके बाद किसी ने 108 बुलाया, है ना, 108 आया, एक गाड़ी यहीं पर था, 108 आके उनको ले गया, तो मैंने भी पकड़ा, उन्हें साथ में साथ दिया मैंने। राजकोट शहर में वधु एक रफ्तार माफियाए अकस्मात सर्जो छे ने राजकोट शहर पुलिस की कामगिरी पर पण सवालों छे ते उठी रहा छे। जी हाँ, हमें आपने जे दृश्य बतावी रहा छे, आ दृश्य छे राजकोट शहर ना इंदिरा सर्कल थी कोटेटा चौक तरफ जता आ यूनिवर्सिटी रोड तरफ ना दृश्य छे। जोई शकाय छे के वेली सवारे पूरपाट झड़पे आवेली आ कारे स्कूटर चालक जे पारस हिराणी छे तेमने फंगोड़ी दीधा हता ने अकस्मातना कारणे तेमने गंभीर इजाओ पण पहोंची छे ने जेना कारणे तेमने हाल सारवार अर्थे राजकोट शहेरनी सिविल हॉस्पिटल खाते खसेड़वामां आव्या छे। ज्यारे के आ कार चलावनारा जे बे जेटला व्यक्तिओ हता के बे व्यक्ति आ कारनी अंदर सवार हता ते बन्ने व्यक्तिओने स्थानिक व्यक्तिओए कही शकाय के गांधीग्राम पोलीसने सोंप्या छे ने हाल बन्ने व्यक्तिओनी अटकायत करी तेमने गांधीग्राम पोलीस मथक खाते पण लई जवामां आव्या छे। जोई शकाय छे के अहीं लोहीना खाबोचिया पण जोवा मळी रह्या छे, कारण के जे प्रकारनो अकस्मात सर्जायो तो स्थानिक लोकोनुं कहेवुं छे के 12-20 फूट जेटलुं जे एक्टिवा छे ते फंगोड़ायो हतो ने जेना ज कारणे जे पारस हिराणी छे तेने इजा पण पहोंची हती। हुं दृश्यो पण बतावानो प्रयत्न करीश के जोई शकाय छे के एक्टिवानी अंदर क्या प्रकारनी खाना खराबी छे, खास करीने नुकसान छे ते क्या प्रकारनुं सर्जायुं छे। राजकोट शहेरनो आ प्रकारे हर्द समान गणातो आ कालावर रोड, સાથોસાથ યુનિવર્સિટી રોડ, અને ત્યારે આ પ્રકારે અકસ્માત સર્જાવો ખૂબ જ ગંભીર બાબત ગણી શકાય છે। જોઈ શકાય છે કે આ એક્ટિવા છે તે એક્ટિવાની કયા પ્રકારની હાલત છે તે જોઈ શકાય છે। આગળના ભાગેથી ટક્કર છે તે મારવામાં આવી છે અને હાલ અત્યારે કાર ચાલક વિરુદ્ધ છે તે ગુનો નોંધવાની તજવીજ છે તે હાલ ગાંધીગ્રામ પોલીસ મથક ખાતે શરૂ છે। ત્યારે ગાંધીગ્રામ પોલીસ મથક ખાતે આજે कार चालक छे तेमज तेनी साथे सवार एक व्यक्ति हतो तेमना विरुद्ध क्या प्रकारनो गुनो नोंधवामां आवे छे, कई भारे कलम हेठळ गुनो नोंधवामां आवे छे ते जोवुं अति महत्वनुं बनी रहेशे। कैमरामेन અભય ત્રિવેદી સાથે અંકિત પોપટ, ન્યૂઝ 18 ગુજરાતી, રાજકોટ। तो भावनगर में हिट एंड रन की घटना बनी, माता पुत्र घायल थया छे। कायावेड विस्तार में मंदिर पास अकस्मात सर्जायो। बेफाम कार चालके माता अने पुत्र ने टक्कर मारी। अकस्मात बाद कार चालक कार मूकीने फरार थयो। कार चालक सगीर होवानो स्थानिकोनो दावो छे। रात्रिना समय माता अने पुत्र सहितना घरेथी बहार जता हता अने ते ज समय कार चालके टक्कर मारी हती, जेमां 37 वर्षीय दीप्तिबेन कारिया अने 13 वर्षीय तेमना पुत्र काव्य कारिया घायल थया हता अने जेमने सर्टी होस्पिटल खसेडवामां आव्या। हाल पोलीसे सीसीटीवी फूटेज ने आधारे तपास शुरू करी छे।
અમદાવાદના સોલામાં થયેલી તોડફોડના સીસીટીવી સામે આવ્યા છે. 19 ઓગસ્ટે અજાણ્યા શખ્સોએ કરી હતી તોડફોડ. વાહનોમાં તોડફોડના દ્રશ્યો સામે આવ્યા છે. તોડફોડ અંગે હજુ પણ કોઈ ફરિયાદ નથી નોંધાઈ. તો આ સીસીટીવી પણ સામે આવ્યા છે કે વાહનોમાં તોડફોડ કરવામાં આવ્યું હોય, પરંતુ આ ઘટના અંગે હજુ પણ કોઈ ફરિયાદ નથી નોંધાઈ. ગુજરાતમાં જાણે પોલીસ જ કેટલાક નબીરાઓને લુખ્ખાગીરી અને દાદાગીરી કરવાનો છૂટો દોર આપી દીધો હોય તેમ એક બાદ એક અનેક ગંભીર અને ચોંકાવનારી ઘટનાઓ સામે આવી રહી છે. તો બીજી તરફ કેટલીક જગ્યાએ લોકોના ટોળા જોવા મળી રહ્યા છે અને ટોળા કરીને કાયદો હાથમાં લોકો લઈ રહ્યા છે. ત્યારે આ અહેવાલ જોઈએ અને આ અહેવાલ જોઈ તમે પણ બોલી ઉઠશો કે ખરેખર આ આપણું ગુજરાત જ છે ને. ગુજરાતમાં સતત ઉડી રહ્યા છે કાયદાના ધજાગરા. અસામાજિક તત્વોને નથી રહ્યો કાયદાનો ડર. એક નહીં અનેક ચોંકાવનારી ઘટના. તેમાંય સુરતમાં તો અસામાજિક તત્વોએ હદ પાર કરી. એટલે જ તો કહ્યું આને ડાયમંડ નહીં ભાઈ, ક્રાઇમ નગરી કહો. સુરતને નબીરાઓએ લીધું છે બાનમાં. સુરત એક એવું શહેર જેની વિશ્વભરમાં ઓળખાણ ડાયમંડ અને ટેક્સટાઇલ હબ તરીકેની છે, પરંતુ હવે આ ઓળખાણ બદલાઈ ગઈ છે, જેના પુરાવા સમાન એક નહીં અનેક ઘટનાઓ છે, જે સાબિતી આપે છે કે સુરત અને ગુજરાત પોલીસનો ડર કે ખોફ આ તત્વોને નથી, જેના કારણે કાયદો અને વ્યવસ્થા સ્થાપિત કરવામાં સુરત પોલીસ ઊણી ઉતરતી હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં આવારા તત્વોએ હદ પાર કરી. ક્રાઇમ અને સ્ટન્ટ નગરીમાં ફેરવાયું સુરત. અનેક જગ્યાએથી મારામારી અને સ્ટન્ટના વિડીયો આવ્યા સામે. સુરતની ઓળખને લજવતો આ વિડીયો જોઈ લો, જાણે કાયદો અને વ્યવસ્થા છે જ નહીં. સામાન્ય નાગરિકો પર કઈ રીતે ધાક ધમકીથી તેઓ રોફ જમાવી રહ્યા છે. આવા નબીરાઓને જાણે કે ખાખીએ જ ખુલ્લો દોર આપ્યો હોય તેમ લાગે છે. સુરતમાં ટોળા કરીને લોકોને ડરાવવાનો પ્રયત્ન. ધાક જમાવનાર વ્યક્તિનું નામ રામ રજાડી છે, જે સુરતના સામાન્ય નાગરિકોને ડરાવે છે અને ધમકાવે છે. રવિવારે એક યુવાન પર જીવલેણ હુમલો પણ કર્યો, જેનો વિડીયો પણ તેણે સોશિયલ મીડિયા પર વાયરલ કરી રોફ જમાવવાનો પ્રયત્ન કર્યો. તે હુમલાના વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે રામ રજાડી જાહેરમાં ચપ્પુ લઈને હુમલો કરે છે. જે વ્યક્તિ પર હુમલો થયો તે હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. ખરેખર સુરત પોલીસને શરમ આવી જોઈએ કે તેમના નાક નીચે આવા તત્વોને કાયદાનો ડર પણ નથી અને ખુલ્લેઆમ કાયદો હાથમાં લે છે. સુરતથી જ વધુ એક સ્ટન્ટબાજનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો, જે જીવ અધ્ધર કરી દેશે. જાણે પિતાનો રસ્તો ભાળી ગયા હોય તેમ આ નબીરાઓ બેફામ રીતે બાઇક ચલાવે છે. ખરેખર સુરત પોલીસને શરમ આવી જોઈએ કે તેઓ આવા તત્વો પર લગામ પણ નથી લગાવી શકતા. તેઓમાં હિંમત જ નથી આવા તત્વોને સુધારવાની. આ વિડીયો સુરતના ગોડાદરા ડિંડોલી બ્રિજનો છે. લોકો પોતાનો જીવ તો જોખમમાં મૂકે જ છે, સાથે બીજાનો જીવ પણ જોખમમાં મૂકતા ખચકાતા નથી. આ વિડીયો રાતના સમયનો છે. આ અંગે પોલીસ દાવો કરી રહી છે કે નાઇટ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે, પરંતુ આ વિડીયોમાં ક્યાંય નથી દેખાઈ રહ્યું. પોલીસના દાવા જ પોકળ સાબિત થઈ રહ્યા છે. ગુજરાતની રાજધાનીમાં નશાખોર બેફામ. ગાંધીનગરમાં નશાખોર યુવકે સર્જ્યો અકસ્માત. નશાખોરે પોલીસવાળાનો છોકરો છું કહી અને લોકોને ધમકાવ્યા. યુવકના મેડિકલ ટેસ્ટમાં થયો પડદાફાશ. તમને સપનામાં પણ નહીં વિચાર્યું હોય કે ગરબા ગુજરાતમાં કાયદો વ્યવસ્થાના આવા હાલ થશે. ગઈકાલ મોડી રાત્રે ગુજરાતની રાજધાની એવા ગાંધીનગરમાં એક નબીરો ગંભીર અકસ્માત સર્જે છે, જે બાદ લોકોના ટોળે ટોળા ઘટનાસ્થળે એકઠા થઈ જાય છે. આ દ્રશ્યો જોઈને અંદાજો લગાવી શકો છો કે અકસ્માત કેટલો ગંભીર હશે. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો જોવા મળે છે. આ અકસ્માત ગાંધીનગરના ઘ2 રોડ પાસે થયો. આ અકસ્માતમાં એક મહિલા પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ. અહીં ઉપસ્થિત લોકોનું કહેવું છે કે આ નબીરાએ અકસ્માત સર્જી પોલીસવાળાનો છોકરો છું તેમ કહી અને લોકોને ધમકાવ્યા, રોફ જમાવવાનો પ્રયત્ન કર્યો. તેની કાર પર પણ પોલીસ લખેલું સ્ટીકર જોવા મળ્યું. જોકે લોકો તેને મેથી પાક ચખાડે તે પહેલા પોલીસ પહોંચી ગઈ અને સીધો જ તેને પોલીસ સ્ટેશનના હવાલે કરી દેવાયો.
આરોપી દારૂ પીધેલી હાલતમાં જણાતો હોય 185, 177, 186 મુજબનો ગુનો નોંધી બેનને તરત સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવેલ અને આરોપીને સ્થળ ઉપરથી પકડી લેવામાં આવેલ। આ તરફ સુરતના અઠવાલાઈન્સ વિસ્તારમાં પોલીસકર્મીએ જ કાયદાનું ઉલ્લંઘન કર્યું। ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરતા પોલીસકર્મીનો વિડીયો કેમેરામાં કેદ થયો। પોલીસકર્મી બાઇક પર હેલ્મેટ વગર ત્રણ સવારી લઈને જતા દેખાય છે। કાયદો તોડતા પોલીસકર્મીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો। આ તરફ ક્રાઇમ નગરીના મોટા વરાછા વિસ્તારથી ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે। વરાછા વિસ્તારથી મારામારીનો આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં જોવા મળી રહ્યું છે કે એક ટોળો એક વ્યક્તિને બરાબરનો મેથી પાક ચખાડે છે। રિસ્સનની ફિલ્મી ઢબે ધોકાવાળી થઈ રહી છે। યુવકને જાહેરમાં ધીબેડી કપડાં પણ ફાડી નાખવામાં આવ્યા। આ દ્રશ્યો જોઈ તમે પણ આક્રોશિત થઈ ગયા હશો કે આ બધું ગુજરાતમાં શું થઈ રહ્યું છે। આ સમગ્ર ઘટના એવી છે કે બેંક એકાઉન્ટ વાપરવાના બદલામાં નિયત કરેલા રૂપિયા ન આપતા હુમલો કર્યો હોવાની વાત સામે આવી છે। એક યુવકે દિવ્યેશ બરવાડિયા નામના વ્યક્તિ પાસેથી 15,000 રૂપિયા વાપરવા માટે લીધા। દિવ્યેશ, સુમિત, ભૂરા, ભગો, રામો, ગોધરા નામના વ્યક્તિઓ દ્વારા 1.5 લાખ કરતા વધારેની મત્તા પડાવી લેવાઈ। ફરિયાદી ઉત્સવની ઓફિસે જઈને ચારે આરોપીઓએ ચપ્પુના ઘા મારી અને તેના પિતા સહિત પરિવારના લોકોને ઓફિસમાં માર માર્યો। ઘટના બાદ ફરિયાદી તરફથી લોકો એકત્રિત થઈ જતા ચાર વ્યક્તિઓ ભાગી ગયા। દિવ્યેશ પરમાર આરોપી લોકોના ટોળામાં ઝડપાઈ જતા તેને માર માર્યો હતો। પોલીસના હવાલે સોંપી દેવાયો એટલે જ કહ્યું કે કોઈ પણ વ્યક્તિને કાયદાનો ડર જ નથી રહ્યો। પોલીસ જવાન પર ટોળાએ કર્યો હુમલો। સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં લોકોના ટોળાએ પોલીસ જવાન પર હુમલો કર્યો। આ ઘટનામાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે લોકોના ટોળા દ્વારા ટી શર્ટ પહેરેલા પોલીસ જવાન પર જીવલેણ હુમલો થયો છે। ટી શર્ટની પાછળ સુરત સાયબર ક્રાઇમ પણ લખેલું છે। એક બાદ એક લોકો પોલીસ જવાનને માર મારી રહ્યા છે। તપાસમાં સામે આવ્યું કે ઇચ્છાપોર બસ સ્ટેશન નજીક બે મોપેડ ચાલકનો અકસ્માત થયો અને જેની જાણ એક મોપેડ ચાલકે પોતાના ભાઈ, જે સુરત સાયબર ક્રાઇમમાં ફરજ બજાવે છે, તેને કરી। જેણે ઘટના સ્થળ પર આવીને દાદાગીરી કરતા લોકો રોષે ભરાયા। લોકોએ પોતાના પરથી કાબુ ગુમાવ્યો અને પોલીસ જવાનને જ ધીબેડી નાખ્યો। પોલીસ જવાન ઇજાગ્રસ્ત થતા તેને સારવાર માટે ખસેડાયો, જ્યારે કે પોલીસે વિડીયોના આધારે આરોપીને ઝડપી લેવા માટે કવાયત હાથ ધરી છે। સુરત ગ્રામ્યમાં ક્રૂરતાની હદ વટી ગઈ। ચોતરફથી સામે આવી દાદાગીરી, ચોર સમજી આપી તાલિબાની સજા। શહેર હોય કે ગામ, છેલ્લા ઘણા સમયથી ચોરીની ઘટનાઓ વધી ગઈ છે, જેને લઈને કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામજનો રાત્રે જાગીને પહેરો કરે છે। રાત્રે દરમિયાન જો કોઈ અજાણ્યો વ્યક્તિ જોવા મળે તો ચોર સમજી તેને માર મારે છે। આવી ઘટનાઓમાં નિર્દોષ વ્યક્તિઓને મોતને ઘાટ પણ ઉતારવામાં આવે છે। આવો જ બનાવ સુરત જિલ્લાથી સામે આવ્યો। સુરતમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડ્યા। ચાણક્યપુરી વિસ્તારમાં સરપંચના પતિ દેવ ચૌધરી સહિત સોસાયટીના રહીશોએ 5 જેટલા શ્રમજીવીઓને ચોરીની શંકાના આધારે ઢોર માર માર્યો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે। ગત 5 ઓગસ્ટના રોજ તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવ્યું હતું। તસ્કરોની રંજાડ વધતા સ્થાનિકોએ રાત્રે જાગી અને પહેરો કરવાનું નક્કી કર્યું। તે સમયે 4 થી 5 અજાણ્યા શખ્સો પસાર થતા દેખાતા આ તમામે તેમની પાછળ જઈ અને ઝડપી લીધા, જે બાદ સરપંચના પતિ દેવ ચૌધરી સહિત અન્ય રહીશોએ ભેગા મળી અને આ અજાણ્યા યુવકોને અનહદ માર માર્યો। આ લોકો તાલિબાની સજા આપતા હોય તેમ માર મારવાનું બંધ કર્યું ન હતું ને ત્યારે સવાલ એ છે કે આ ટોળાને કાયદો હાથમાં લેવાની છૂટ કોણે આપી? તો વિદેશમાં 3 ગુજરાતી પર ફાયરિંગ સાથે લૂંટનો બનાવ। મૂળ ભરૂચના 3 યુવકો જાંબિયામાં બન્યા ભોગ। ગોળીબારમાં ગુજરાતી યુવકો ઘાયલ થયા હતા। કેટલાક લોકોએ ફાયરિંગ કરી લૂંટ ચલાવી। આફ્રિકાના જાંબિયામાં બનેલા બનાવના સીસીટીવી પણ સામે આવ્યા છે। મૂળ ભરૂચના ટંકારિયા વડવા ગામના રહેવાસી છે યુવકો। સંવાદદાતા વિરલ રાણા ફોન લાઈન થી જોડાઈ ચુક્યા છે. શ્રી વિરલ, તો જે રીતે માહિતી સામે આવી રહી છે કે 3 ગુજરાતીઓ ભોગ બન્યા છે, શું વધારે માહિતી? સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. જે ચોક્કસ પુરાવા જે પ્રમાણે સીસીટીવી આવ્યા છે, જેમાં વિદેશમાં વસતા ગુજરાતીઓ પર નિગ્રો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું છે. આજે ફાયરિંગની જે ઘટના બની છે, જેમાં ભરૂચ તાલુકાના 3 ઇસમો છે, જે ઇસમોના ઘરની બહાર નિગ્રો લોકો આવીને હથિયાર સાથે આવીને ફાયરિંગ કર્યું હતું લૂંટના ઈરાદે. હાલ જે
યુવાનોને ગોળી વાગી હતી તેઓને હાલ રજા આપી દેવામાં આવી છે, પરંતુ જે રીતે જે રીતે ત્યાં લોકો કમાવા માટે જાય છે અને આ રીતની ઘટના બને છે જેને લઈને પરિવારોમાં ચિંતાનો વિષય બન્યો છે. જી જીવી રહેલ સમગ્ર માહિતી બદલ આભાર.